हेलो फ्रेंड्स, वेलकम टू दीपिका's किचन। चलो आज आप दूधनी राब बनाવીએ। दूधनी राब બનાવવા માટે મેં આ એક લોયું લીધું છે અને એમાં આ ગેસ ઓન કરી ચોખ્ખું ઘી નાખશું। ત્રણ ચમચી दूधनी राब हेल्थ માટે ખૂબ જ સારી છે અને મેં આ છે ને 250 ગ્રામ દૂધમાં ખાંડ નાખી અને ગરમ કરીને રાખ્યું હતું। એમાં આપણે આ 1 ચમચી જેવો ગુંદ નાખશું ઘીમાં। ફુલાવી દેશું અને ગુંદ ઘીમાં સરસ ફૂલી જાય ને। દૂધ તો હેલ્થ માટે ખૂબ સારું જ હોય છે, એનાથી તો B12 મળે છે આપણને દૂધથી શરીરમાં, એટલે દૂધની બધી બનાવટ આપણે ખાવી જોઈએ। જો બધું ફૂલી ગયું ગુંદ, અને જલ્દી બની જાય છે। આમાં બધું દૂધ 250 ગ્રામ લીધું તો બધું નાખી દઈશું આપણે। જૈનો લોકો તો આ વારંવાર બનાવતા હોય છે, કારણ કે એ લોકો ઉપવાસ એવું બધું કરતા હોય ને એટલે। 1 ચમચી સૂંઠ નાખશું, સૂંઠનો પાવડર। આ 1 ચમચી ગંઠોડા પાવડર નાખશું। પછી આ ટોપરાનું છીણ, ફ્રેશ ટોપરાનું છીણ લીધું છે મેં, એ નાખી દઈશું। અને ડ્રાય ફ્રૂટ નાખી દઈશું, કાજુ બદામના ટુકડા। તમારે જેટલા નાખવા હોય એટલે ડ્રાય ફ્રૂટમાં તો જેટલું ભાવે એ વાથી નાખાય। થોડી વાર હલાવી નાખશું આપણે, થઈ ગઈ તૈયાર આપણે। જૈન લોકો તો મોન્સૂનમાં ઉપવાસ કરતા જ હોય એટલે એ વારંવાર બનાવતા હોય। તમે મારી રીતે આ રાબ બનાવીને જોઈ જોજો અને મને કોમેન્ટ કરજો કેવી લાગે છે તમને। આવી રીતે પાણીની પણ બને છે, દૂધની બદલીમાં પાણી નાખી દેવાનું એટલે પાણીની રાબ થઈ ગઈ। પણ અમારા ઘરમાં બધાને દૂધની રાબ બહુ ભાવે છે। થઈ ગઈ, ગેસ ઓફ કરી નાખીશું આપણે।